વેલકમ ટુ આરોગ્ય સંજીવની। આજના આ વિડીયોમાં શરદી, ઉધરસ કે કફને મટાડવા અરડુસીના પાન કેવી રીતે વાપરવા તેમજ અરડુસીનો ઉકાળો કે સ્વરસ કેટલા પ્રમાણમાં લઈ શકાય અને અનુપાન તરીકે શું લેવું તેની માહિતી મેળવીશું। તો વિડીયોને એન્ડ સુધી જોતા રહો। અરડુસી ગુણમાં વૃક્ષ અને પચ્યા પછી શીતળ છે, માટે તે સૂકી અને કફવાળી એમ બંને જાતની ઉધરસ મટાડે છે। શરીરમાં કાયમી કફ બન્યા કરતા હોય અને એલોપેથી દવાથી મટતા ન હોય તો અરડુસીનું સેવન કરવાથી કફથી કાયમી છુટકારો મળે છે। ક્ષય એટલે કે ટીબીના દર્દીને પણ અરડુસીનો ઉકાળો કે અવલેહ, જેને વાસાવલેહ કહે છે, તે આપવાથી ફાયદો થાય છે। અરડુસીનો છોડ બારેમાસ લીલોછમ રહે છે। તે લાંબા અણીદાર પાન અને સફેદ અને જાંબલી રંગના ફૂલો ધરાવે છે। શરદી અને કફના રોગોમાં તેના પાનનો સ્વરસ અને ઉકાળો ખૂબ ઝડપથી આરામ આપે છે। તેને કેવી રીતે બનાવવો તે જાણીએ એ પહેલાં જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ બટનને પ્રેસ કરવાથી આવનારા દરેક નવા અને ઉપયોગી વિડીયોની માહિતી તમને સૌ પહેલાં મળશે। અરડુસીનો સ્વરસ એટલે કે ફક્ત પાનમાંથી કાઢેલો પાણી ઉમેર્યા વગરનો રસ। અરડુસીના પાનનો સ્વરસ કાઢવા માટે અરડુસીના પાનને ધોઈ લૂછીને કોરા કરી લેવા। મિક્સર જારમાં કે ખાંડણીમાં અરડુસીના પાન નાખી પાણી ઉમેર્યા વગર પીસવા। ચટણી જેવું બની જાય એટલે તેને મલમલના કપડામાં નાખી નીચોવવાથી રસ નીકળશે, જે અરડુસીના પાનનો સ્વરસ કહેવાય। આ સ્વરસ બાળકોને 1 ચમચી અને મોટાઓને 2 ચમચી સરખા ભાગે મધ ઉમેરીને સવાર સાંજ આપવાથી શરદી, ઉધરસ કે કફમાં તાત્કાલિક ફાયદો થાય છે। અરડુસીનો ઉકાળો બનાવીને પણ પી શકાય। ઉકાળો બનાવવા માટે અડધા ગ્લાસ પાણીમાં અરડુસીના 3 થી 4 પાન ઝીણા સમારીને નાખવા। ઉકળીને જ્યારે પાણી અડધું બળી જાય ત્યારે ગેસ બંધ કરી ઢાંકણ ઢાંકી થોડીવાર રાખી મૂકવું। 5 મિનિટ બાદ ગાળીને સહેજ ઠંડુ પડે એટલે 1 ચમચી મધ ઉમેરી હુંફાળો હોય ત્યારે જ ઉકાળો પી જવો। સવાર સાંજ આ ઉકાળો પીવાથી 2 થી 3 દિવસમાં કફ બનતા બંધ થઈ જાય છે અને ઉધરસ બિલકુલ મટી જાય છે। ફક્ત 1 વખત ઉકાળો પીવાથી પણ ઉધરસમાં તરત જ ફરક જણાશે। જો મધ હાજર ન હોય તો જૂનો દેશી ગોળ પણ વાપરી શકાય, પણ મધ ઉમેરવાથી ઝડપથી ફાયદો થાય છે। એલોપેથી દવાઓ કફને સૂકવી નાખે છે, જેથી તે ફેફસા અને શ્વાસનળીમાં ચોંટી જાય છે, જેના કારણે દવાઓ લીધી હોય ત્યારે તો તાત્કાલિક રાહત મળે છે, પણ શ્વાસનળીમાં ચોંટી ગયેલો કફ બહાર ન નીકળી શકવાથી આગળ જતા પહેલા કરતાં પણ વધુ ત્રાસદાયક ઉધરસ કે શ્વાસની તકલીફ થાય છે। અરડુસી શરીરમાં રહેલા કફને છૂટો પાડી ઉધરસ વાટે બહાર કાઢે છે, જેથી ફરીથી ઉધરસ કે કફની ફરિયાદ રહેતી નથી। નિયમિત થોડા દિવસ સવાર સાંજ અરડુસીનો ઉકાળો કે સ્વરસ લેવાથી ન મટતી કાયમી ઉધરસ કે શરદી પણ મટી જાય છે। આ વિડીયોની માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરો। થેન્ક યુ।